श्याम रे शोभा तुम्हारे। વાલા ભક્તજનો, જ્યારે આપણે સૌ ભેળા મળી કથાનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ ત્યારે સૌ પ્રથમ આપણે અહીં દીપ પ્રાગટ્ય કરીશું. દીપ પ્રાગટ્ય બાદ પૂજ્ય ભક્તાશ્રીનું પૂજન આરતી કરી અને ત્યારબાદ આપણે સૌ કથાનું શ્રવણ કરીશું. તો અત્યારે હું જે જે ભક્તજનોના નામ લઉં એ ભક્તજનો અહીં પધારશે સ્ટેજ ઉપર અને સંતોની સાથે દીપ પ્રાગટ્યની અંદર જોડાશે. યજમાન પરિવારોમાં દેવજીભાઈ નાનજીભાઈ રાબડિયા વિનંતી કરીશ પધારશે સ્ટેજ ઉપર. મેઘજીભાઈ રત્ના રાબડિયા, શિવજીભાઈ નાનજી રાબડિયા, વેલજી રત્ના રાબડિયા, વીરજી કેસરા હિરાણી, શામજી વીરજી પિંડોરિયા, ગોવિંદભાઈ કુંવરજી રાબડિયા તથા કાંતિભાઈ કુંવરજી રાબડિયા, આટલા ભક્તજનો મંચ ઉપર પધારશે. એમની સાથે હું સંતોના ચરણોમાં પણ પ્રાર્થના કરીશ. માંડવી મંદિરના મહંત સદગુરુ સ્વામી ભગવત જીવનદાસજી સ્વામી, આપણી આ કથાના વક્તા શાસ્ત્રી સ્વામી નારાયણ મુનિદાસજી સ્વામી તથા અમારા ગુરુ પૂજ્ય પુરાણી સ્વામી પરમહંસદાસજી સ્વામી, અમારા મંડળના વડીલ એવા શાસ્ત્રી સ્વામી વિશ્વપ્રકાશદાસજી સ્વામી, આટલા સંતોના ચરણોમાં પ્રાર્થના કરીશ. સંતો અહીં પધારશે અને યજમાનોની સાથે દીપ પ્રાગટ્ય કથા પૂર્વે દીપ પ્રાગટ્યની અંદર જોડાશે. પૂજ્ય કેપી સ્વામી જો પધાર્યા હોય તો એમને પણ વિનંતી કરીશ. પૂજ્ય કેપી સ્વામી પણ સાથે જોડાશે દીપ પ્રાગટ્યની અંદર. અત્યારે સંગીતકાર સંતોને કહીશ વેદના મંત્રોનું ઉચ્ચારણ કરે અને મંત્ર ઉચ્ચારણની સાથે આપણે કરશું આ કથાનો શુભારંભ. શુભમ કરો તો કલ્યાણ, આરોગ્ય
संपदा शुभं करोतु कल्याणं आरोग्यं धनसंपदा शत्रुबुद्धि विनाशाय दीप ज्योति नमोस्तुते સંતોની સાથે વ્યવસ્થિત ગોઠવાઈ જજો, એક ગ્રુપ ફોટો આવી જાય. નમો સ્તુતે સ્વામી નારાયણાય નમઃ. આવો અત્યારે પૂજ્ય વક્તા શ્રી શાસ્ત્રી સ્વામી નારાયણમુનિ દાસજી સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીશ. સ્વામી વ્યાસપીઠ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે અને પૂજ્ય જેટલા પણ ભક્તજનોને મેં અહીં દીપ પ્રાગટ્ય માટે બોલાવેલ હતા એ તમામ ભક્તજનો પૂજ્ય વક્તાશ્રીના પૂજનની અંદર જોડાશે. અજાયંત જે કેજો ભયાદત ગાવો હજ્ઞિરે તસ્માત તસ્માત જાતા અજાવયઃ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમઃ તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે નમઃ સમસ્ત ભૂતાનામ આદિભૂતાય ભૂભૃતે અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે. વૈશ્વંભવાયન ઉવાચ શ્રુત્વા ધર્માણ શેષેણ પાવનાનિ ચ સર્વસ યુધિષ્ઠિર શાંતનવમ પુનરેવાભ્યભાષત. યુધિષ્ઠિર ઉવાચ કિમેકમ દેવતમ લોકે કિમ વાપ્યેકમ પરાયણમ સ્તુન્વંતકમ કર્મજંતઃ પ્રાપ્નુયુ માનવાશુભમ કો ધર્મ સર્વધર્માણામ ભવતા પરમો મતઃ કિમ જવન્મુચ્યતે જંતુ જન્મ સંસાર બંધનાત. ઓમ મહ શાંતાકારં ભુજંગ શયનં પદ્મનાભં સુરેશ્વરં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથં સર્વલોકૈકનાથં. વસુદેવસુતં દેવં કંસચારુણમર્દનં દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરું. આવી જાઓ અત્યારે રાબડિયા પરિવારના તમામે તમામ ભક્તજનોને વિનંતી કરીશ પધારશે અહીં પૂજ્ય વક્તાશ્રી અને શાસ્ત્રની આરતીમાં જોડાશે. એવી જ રીતે રાબડિયા પરિવારના જેટલા પણ બહેનો ભક્તો હોય એમને પણ વિનંતી કરીશ આરતીની અંદર જોડાશે. એવી જ રીતે પૂજ્ય કેપી સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીશ સ્વામી પણ આરતીમાં સાથે જોડાજો. એવી જ રીતે સાંખ્યયોગી ધનભાઈ વીરજી રાબડિયા તથા તેમની સાથે જે પણ હેત ધરાવનાર સાંખ્યયોગી બહેનો બહારથી પણ પધાર્યા હોય સાંખ્યયોગી બહેનોને પણ પ્રાર્થના કરીશ તેઓ શ્રી પણ આરતીની અંદર જોડાશે. અત્યારે આરતીના દીવાઓ પ્રગટી રહ્યા છે.
દીપ પ્રગટ્યા બાદ તરત જ આપણે આરતી કરી અને કથાનું શ્રવણ કરીશું. જો દીવાઓ પ્રગટી ગયા હોય તો સંગીતકાર સંતોના ચરણોમાં પ્રાર્થના કરીશ આરતીના સુમધુર શબ્દો. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ ભગવંત બહુ નામી, ચરણ સરોજ તમારા વંદો કરજો, પ્રભુ વંદો કરજો. પ્રદીક્ષણાં પદે પદે દિવંદનમ દિવંદનમ દેવવંદનમ. અત્યારે આપણે સૌ સભાની અંદર સુવ્યવસ્થિત રીતે બધાએ ભક્તજનો પોતપોતાનું સ્થાન લઈ લેશે. બરોબર 9:30 વાગ્યા સુધી આપણે કથાનું શ્રવણ કરીશું. ત્યારબાદ બહેનોના મંદિરમાં જે તુલસીબાઈના માંડવા છે ત્યાં જશું અને ત્યારબાદ ભોજન પ્રસાદ લઈ આપણે સૌ છૂટા પડશું. આજના દિવસનો આટલો જ નાનો કાર્યક્રમ. અત્યારે પૂજ્ય વક્તાશ્રી. મરુદાય દીકા
Om
बिसरे कष्ट भंजन देवाय नमः ॐ श्री स्वामिनारायणाय नमः Swami Narayan.
बोलो स्वामी नारायण भगवान की। श्री वृंदावन विहारी हरि कृष्ण महाराज की। श्री नर नारायण देव की। पल भक्तो, सौ प्रथम आप सौ ने नम्र विनंती कि आज प्रबुद्धनी एकादशी नो दिवस छे। आप जाणो छो एम दर वर्षे आ संप्रदायनी अंदर तुलसी विवाहनु आयोजन करवामां आवतु होय छे अने मांडवीनी अंदर एकादशीने दिवसे ज माताजीना अने लालजी महाराजना मांडवा पड़ता होय छे। तो आजे मांडवानो कार्यक्रम छे एटले कोई भक्तो मांडवानो लाभ लीधा विना न जाय ए वातनो खास ध्यान राखजो। बीजों तुलसी विवाह अंतर्गत आपणे मांडवी मंदिरनी अंदर पंचाह पारायणनो आयोजन करेल छे। आ पंचाह पारायणना यजमान पदे सांख्य योगी धनबाई वीरजी राबड़िया छे। एमनी साथे एमना परिवारना सभ्यो एटले के नानजी रत्ना राबड़िया, अक्षर निवासी कुंवरजी नानजी राबड़िया, रत्ना देवराज राबड़िया आदि परिवारजनों साथे जोड़ाई अने आ पंचाह पारायणनी अंदर सहभागी थया छे। त्यारे मंदिरना कंपाउंडनी अंदर उभेला प्रत्येक भक्तो आ कथा स्थळनी अंदर जो आवी जशे तो एक पवित्र दिवसे एकादशीने दिवसे भागवत श्रवणनो लाभ मळशे अने आवो त्यारे एक खास ध्यान राखजो। बन्ने बाजुनी अंदर गादलाओ बिछावेला छे एटले बन्ने बाजु बेसवानो आग्रह राखशो तो आपणी सभानु बेलेंस बहु सारू जाळवाशे अने खुर्शीओ पण आपणा माटे गोठवायेली छे एटले पुरुषोनी साइडमां पुरुषो जेने ये योग्य लागे ए जग्याए खुर्शी उपर बेसी शके छे, बहेनोनी साइडमां बहेनो पण खुर्शीनो लाभ लई शके छे। वाला भक्तो, पंचाह पारायण अने पंचाह पारायणनी अंदर श्रीमद भागवत एमनु वाचन करवानु छे। साथे साथे तुलसी विवाहनु आयोजन छे એટલે છેલ્લે દિવસે નિષ્કુળાનંદ સ્વામી રચિત વ્રતિ વિવાહ ગ્રંથનું પણ વાંચન થશે। પણ વાલા ભક્તો, એકવાર સૌ યજમાન પરિવારને સાવધાન કે વાલા ભક્તો, આપ જ્યારે કથામાં બેઠા છો ત્યારે આ રાબડિયા પરિવાર આ મંદિરથી અને પ્રશ્નલ અમારાથી પણ ખૂબ જ નિકટનો સંબંધ ધરાવે છે, ત્યારે રાબડિયા પરિવારના સભ્યોને એટલે કે પછી શિવજીભાઈ હોય, દેવજીભાઈ હોય કે કુંવરજીભાઈના સુપુત્ર ગોવિંદ હોય કે કાંતિ હોય, કાંતિ જો તમારો વ્યવસાય એવો છે કે રાત દિવસ તમને નવરા થવા દે નહીં, આ પાંચ દિવસ એ જિંદગીના એવા ફાળવી લેજો, ગોવિંદ સાંભળેરો ને, હે ધ્યાન રાખજો, પાંચ દિવસ આપણી જિંદગીના એવા ફાળવી લેજો કે કથામાં બરાબર ધ્યાન આપજો, કથાનું શ્રવણ કરજો, આપણું આ એક કાર્ય એ સફળ થાય
અને દેવજીભાઈના પુત્ર ચેતન ગયો ક્યાં? ચેતન હે માંડવામાં ગયો, વાંધો નહીં, આજે ભલે માંડવાનો લાભ લઈ લો, પણ બાકીના પરિવારના સભ્યો બધા જ પછીથી સંપૂર્ણ લાભ લેજો. ભાવેશ ક્યાં ગયો? એ માંડવામાં ગયો, આવ્યો ને, આગળ બેહતો જાજે, કારણ કે કંઈક તને પૂછાશે પહેલા. આ તો હવે તમારે જોવાની આવને તો પૂછવાનો વારો આવી જશે, એટલે આગળ બેસી જાજે, પાછળ હંતાઈને ન બેસવાનું. હો તો જે જે કોઈ પરિવારના સભ્યો છે, પછી રાબડિયા પરિવારમાંથી વીરજીભાઈ હોય, વીરજીભાઈના સુપુત્ર લાલજીભાઈ હોય, પછી શિવજીભાઈ હોય, કાનજીભાઈ હોય, માવજીભાઈ હોય કે મુકેશભાઈ હોય, બધાએ ખાસ ધ્યાન રાખજો. આપણે 5 દિવસ સુધી ભાગવત કથાનું શ્રવણ કરવાનું છે. એ સિવાય રાબડિયા પરિવારના બધા જ સભ્યો પોતાની બહેન સમજો, ભૈબા સમજો, કે પરિવારના એક મુક્તાત્મા જે ધનભાઈ ફઈ, એમનું આ આયોજન છે, એટલે તમારું જ આયોજન સમજી અને બધાએ દરરોજ બંને ટાઈમ કથાની અંદર ખાસ લાભ લેજો. માંડવીના સમગ્ર ભક્તોને પણ એક અનુરોધ કે મહારાજે ભાગવત વાંચન કરવાનો પ્રત્યેક ભક્તોને આજ્ઞા કરી છે. ચાતુર્માસની અંદર આપણે કદાચ વાંચી ન શક્યા હોઈએ તો આ અવસર આપણા માટે એક સુવર્ણ અવસર છે. 5 દિવસની અંદર સંતો તમને ભાગવતનું શ્રવણ કરાવશે, એટલે એમનો પણ અવશ્ય લાભ લેજો. ભલે ભક્તો, આપણે જઈએ ભાગવત કથા તરફ. સૌ પ્રથમ ભાગવત એ ભાગવતનું મહાત્મ્ય આવે અને મહાત્મ્યની અંદર સૌ પ્રથમ ભગવાનનું મંગલાચરણ આવે ત્યારે મહાત્મ્ય એક જે સ્વયં વક્તા હોય કે જે રચયિતા હોય એ મહાત્મ્યનું ગાન ન કર્યું હોય. શ્રીમદ ભાગવતના રચયિતા વેદવ્યાસ છે, એમના આદિવક્તા આપણા નિયમ પ્રમાણે, ભાગવતના નિયમ પ્રમાણે સુખદેવજી મહારાજ છે, પણ મહાત્મ્ય અને શરૂઆત સહિત આ ભાગવતના આદિવક્તા છે સુત પુરાણી અને 88,000 મહર્ષિઓ. અલબત્ત તો આપણે 5 દિવસનો આ સત્ર રાખ્યું હોય ને તોય થાકી પડતા હોઈએ, જોતા હોઈએ કથાને કેટલી વાર છે પછી જઈએ. જ્યારે 88,000 મહર્ષિઓએ 1,000 વર્ષ ચાલે એવડા જ્ઞાન સત્રનો પ્રારંભ કર્યો હતો, નક્કી કરી અને ગંગાના કિનારા ઉપર આવ્યા હતા કે આપણે 1,000 વર્ષ સુધી કથાનું શ્રવણ કરવું છે. અને ઋષિઓ, ઋષિ મુનિઓની પરંપરા જોવા જઈએ તો એ ઋષિ મુનિઓની પરંપરા ભાગવત કથા હોય કે બીજી કોઈ આપણા પુરાણોની કથા હોય, સત્સંગી જીવન હોય, સત્સંગી ભૂષણ હોય, એ દરેકની અંદર પ્રશ્નોત્તરીથી કથાની શરૂઆત થઈ છે. એ જ ન્યાય અહીં પણ પ્રશ્નો પૂછાયા છે, પણ સૌ પ્રથમ મંગલાચરણ સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમ, શ્રી કૃષ્ણાય વયમ નુમ.
ભગવાનનું ધ્યાન કરતા, ભગવાનની ઓળખાણ આપતા, ત્રણ રીતે સ્વરૂપ પરિચય, સ્વભાવ પરિચય, કાર્ય પરિચય. માણસને ઓળખવો હોય ને કાંતિ, તો પૂરેપૂરો કઈ રીતે ઓળખાય ખબર? પહેલું એનું રૂપ કેવું પડે, આટલી હાઈટ છે, આવો કલર છે, આવા કપડાં પહેર્યા છે, એનાથી માણસનો બાહ્ય પરિચય થાય કે આવો માણસ હશે. પણ એને પૂરેપૂરો ઓળખી શકાય નહીં. તમે દૂધને ઓળખતા હશો, દેવે ઓળખો ને દૂધને, દૂધને કેને કહેવાય દૂધ? તો કે થોડું હોય દૂધ, બરાબર, પણ એનો પૂરો પરિચય નથી. ગ્લાસ દૂધનો ભર્યો હોય, તમને એમ કે દૂધ છે, તો પૂરો પરિચય ત્યારે કહેવાય દૂધ છે, પછી એ ગરમ છે, પછી એ મીઠું છે, ત્યારે એનો પૂરો પરિચય કહેવાય. મીઠું છે કો એટલે ડાયાબિટીસ વાળા ખસી જાય કે આપણા કામનું નથી. સાચું ખોટું એનો પરિચય પૂરો કહેવાય. એમ ભગવાનનો પૂર્ણ પરિચય તો કે સત ચિત અને આનંદ સ્વરૂપ છે ભગવાન, એ ભગવાનનો બાહ્ય સ્વરૂપનો પરિચય કહેવાય. એ જ રીતે માણસનો પરિચય આપવો હોય તો પછી કેવું પડે, કઈ હગાઈ કે કરવા ગયા હો ને તો ખાલી મોઢું જોઈને હગાઈ કરી લેવાય નહીં, પછી એને બીજું પૂછવું પડે કે ધંધો શું કરેલો, કા હા બારે દેખાવનો હારો હોય અને દાણ ચોરીનો ધંધો કરતો હોય તો એકને હગ પણ કરાય નહીં. એટલે બીજો પરિચય, વિશ્વોત્પત્યાદિ હેતવે, ભગવાનનું કાર્ય છે જગતની ઉત્પત્તિ સ્થિતિ કાર્ય કર્મ. જે ઉત્પત્તિ તથા સ્થિતિ લય કરે, વેદો સ્તુતિ ઉચરે, જેના રોમ સુચિદ્રમાયણ સમ બ્રહ્માંડ કોટી ફરે. આવો ભગવાનનો બીજો પરિચય. પછી ત્રીજો પરિચય, ઘણી વખત માણસના કામ સારા હોય પણ એનો સ્વભાવ સારો ન હોય, ગરમ સ્વભાવ હોય, વાત વાતમાં ગરમ થઈ જાય, એની પાસે નોકરી કરવી હોય ને તો એ દેવજીભાઈ અઘરી પડે. પગાર સારો દે પણ ગાળો દે તો ભેરી ન પોસાય ને. તો મનમાં એમ થાય ને કે પગાર તો વાંધો નહીં, ઓછો મળશે તો ચાલશે, પણ ગાળો નથી ખાવી કોકની. એટલે ત્રીજો એમનો સ્વભાવ પરિચય. સ્વભાવ પરિચય, તાપત્રય વિનાશાય, સ્વભાવ છે માણસને. કેટલાકનો એવો સ્વભાવ હોય, એની આગળ તમે જાઓ ને, આમ ખાસ ઉઘરાણી કરવા ગયા હો, દેવજીભાઈ તમને ખ્યાલ હશે, ઉઘરાણી કરવા ગયા હો અને મહિનામાં લગભગ 15 ધક્કા ખાધા હોય, ઉઘરાણી ન દીધી હોય અને ઘરેથી ગયા હો એટલે ટાઈટ થઈને ગયા કે આજે તો મૂકવો જ નથી, ઝાટકણી કાઢી જ નાખવીએ, પણ એ વ્યક્તિ એવો ઠંડો હોય, તમે આવો એવા મીઠા શબ્દથી બોલાવે, તમને કહેવાનું મન ન થાય, ભૂલી જા, બધોય ગુસ્સો ઉતારી નાખે એવો શાંત સ્વભાવ હોય. તો એવો સ્વભાવ, તાપત્રય વિનાશાય, ભગવાનનો આવો એક સહજ સ્વભાવ છે કે જે ભગવાનનો આશરો કરે એને અધ્યાત્મ, અધિભૂત, અધિદૈવ આ ત્રણ પ્રકારના તાપ છે. માણસને દુઃખ થાય છે આ ત્રણ પ્રકારથી જ થાય છે હો. અધ્યાત્મ, ઘણી વખત તમે હમણાં જ ભાગવતનું જ્યારે શરૂઆત થશે ને ત્યારે આ ત્રણ પ્રકારના તાપ આવશે એટલે તમને કહીશ, પણ માણસ ત્રણ પ્રકારના તાપથી દુઃખી થાય છે. જ્યારે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ,
એવા શ્રી કૃષ્ણ ભગવાનને હું નમસ્કાર કરું છું. પછી વક્તા છે બીજા સુખદેવજી મહારાજ, એટલે સુખદેવજીને પણ અહીં યાદ કર્યા છે. યમ પ્રવજંતમ અનુપેતમ પેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ તમ સર્વભૂતહૃદયમ મુનિમાનતોસ્મિ તમ સર્વભૂતહૃદયમ મુનિમાનતોસ્મિ. સુખદેવજી કેવા? તો કે યમ પ્રવજંતમ અનુપેતમ અપેત કૃત્યમ, હજી જન્મ ધારણ કરતાની સાથે ઘર છોડી દીધું. જન્મ નહીતર બાળક જન્મે ચાલી શકે નહીં, ચાલી શકે, ચાલી ન શકે, ઉઠી ન શકે, કઈ ન કરી શકે. જ્યારે અહીં જન્મ ધરતાની સાથે એક ભારત વર્ષની અંદર એક જ એવું બાળક છે કે જે 14 વર્ષ માના ઉદરમાં રહ્યું છે છતાં જન્મ ધારણ નથી કર્યો. અને 14 વર્ષ પછી 14 વર્ષે તો દોડતો થઈ જાય ને બાળક. તો એવા સુખદેવજી કે જે 14 વર્ષે જન્મ ધારણ કર્યો અને જન્મ ધરતાની સાથે યજ્ઞોપવિત પણ સંસ્કાર નતા થયા અને ઘર છોડીને રવાના થઈ ગયા. એમની પાસે એમના પિતા વેદવ્યાસ પુત્રને બોલાવતા બોલાવતા જાય છે, પણ સર્વભૂત પ્રાણીઓની અંદર રહી અને સુખદેવજીએ જવાબ આપ્યો છે, એવા સુખદેવજીની વંદના કરી અને હવે કથાને શરૂઆત કરતા કહે છે. નૈમિષે સુતમાસીન્યમ અભિવાદ્ય મહામતિ કથામૃત રસાસ્વાદ કુશલો સૌનકો અપ્રવી. ગંગાનો કિનારો છે, પ્રભાતનો સમય છે, આકાશમાં સૂર્યનારાયણ પોતાની પવિત્ર સૂર્યની કિરણો સોનેરી કિરણો પસરાવી છે અને એટલું સુંદર વાતાવરણ છે કે ગંગાના કિનારો ઉપર ગયા પછી બધાને સારા વિચારો આવી રહ્યા છે. અને એ વખતે સુત પુરાણ ગંગાના કિનારા ઉપર ભગવાનનું ધ્યાન લગાવીને બેઠા છે. ક્યારેક હરદ્વાર જાઓ ને તો ઉતારામાંથી છોડી સવારના પહોરમાં ગંગાના કિનારા ઉપર ઠંડો મધુર પવન આવતો હોય, ગંગાના પાણીનો ખડખડાટ અવાજ આવતો હોય અને એ જગ્યાએ આંખ બંધ કરી અને ભગવાનને યાદ કરજો, ભગવાનની મૂર્તિ સહજ અંતરની અંદર યાદ આવી જશે. સુત પુરાણી ગંગાના કિનારા ઉપર નૈમિષારણ્ય ક્ષેત્રમાં આંખ બંધ કરી ભગવાનનું ધ્યાન કરે છે. તે વખતે સૌનકાદિક 88,000 મહર્ષિઓ પગે લાગ્યા છે, વંદન કર્યા છે અને પ્રશ્ન કર્યો છે કે હે મહારાજ, અજ્ઞાન દ્વંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સુતાખ્યાહિ કથાસારમ મમ કર્ણ રસાયનમ. હાથ જોડ્યા, વંદન કર્યા. જો વિવેકપૂર્વક વાત ચાલે છે, પ્રશ્ન પૂછવો હોય ત્યારે હાલતે હાથ પકડીને એ જવાબ આપતા, આમ આ વિવેક નથી. તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. નમસ્કાર કરી એક પ્રશ્ન પૂછી શકું, આવા વિવેકથી વાત કરે, સામી વ્યક્તિ પણ કેવા મૂડમાં છે એ પણ ખબર પડી જાય, સામી વ્યક્તિને પણ આનંદ થાય. સુત પુરાણીની આગળ 88,000 મહર્ષિએ કહ્યું છે કે મહારાજ, પગે લાગીને કહ્યું, કોટી સૂર્ય સમપ્રભ
મહારાજ મને ખબર છે, આકાશમાં એક સૂર્ય ઉગે બ્રહ્માંડનો અંધકાર દૂર કરી દે, અને સદગુરુ તો કરોડ સૂર્યની સમાન જ્ઞાનરૂપી પ્રકાશ આપનાર છો, તો આપ કરોડો સૂર્યની જેવા જ્ઞાનરૂપી પ્રકાશને આપનારા છો, માટે કથા સારમ મમ કર્ણ રસાયનમ સુતાખ્યાહિ. તમારી આગળ અમારી એક વિનંતી છે મહારાજ, ઘણી બધી કથા સાંભળી, ઇતિહાસો પુરાણો ઉપનિષદોની કથાઓ સાંભળી છે, પણ હવે એ બધાનો સાર શું છે એ કાઢીને કહો. સાર આપણે બધાને ખબર છે કે એ હજાર વર્ષ સુધી કથા સાંભળ્યું હોય તો પોસાય એમ નથી, પાંચ દિવસ સુધી એ પૂરી પોસાય એમ નથી, પણ જો માત્ર ને માત્ર સાર કહેવાય જાય અને યાદ રહી જાય ને તો એ આપણા માટે ઘણું છે. પણ આને સાથે કેવો સરસ વિવેક મૂક્યો, મમ કર્ણ રસાયનમ. રસાયણ એટલે દેવજીભાઈ, રસાયણ એટલે દવા. દવા સભામાં બેસીએ ને તો કથા સાંભળવા બેસીએ કે દવા લેવા બેસીએ? હે કાંતિ, દવા લેવા બેસવાની. હો દવા કથા છે ને, તમને ખબર હે ને, જમવામાં પેટ ભરીને જમા, પણ જેટલું વધુ જમો એટલું શું થાય, માંદા પડાય. સાચું ખોટું? જેટલું વધુ જમીએ, વાલજીભાઈ તમને ખબર હે, જેટલું, દેવજીભાઈ ક્યાં ગયા, એ વાર ખુરશીમાં બેઠા હશે ને, ક્યાં ગયા, હાથ ઊંચો કરજો ખબર પડે કઈ. બરાબર, વધુ જમીએ એટલે માંદા પડીએ, માંદા પડીએ એટલે શું લેવું પડે, દવા લેવી પડે. મમ કર્ણ રસાયનમ, ઘણું સાંભળીએ એટલે માંદા પડીએ. એ જગતની ઘણી બધી વાતો સાંભળીએ ને, આ આવો છે, આનું આમ થયું, અને ચોવીસે કલાક આપણે બારે જ સાંભળવાનું હોય ને, ક્યાં સાંભળવાનું હોય દેવજીભાઈ, દુનિયાનું જ સાંભળવાનું છે. એ દુનિયાનું સાંભળી સાંભળી અને માંદા થઈ જઈને પછી ભગવાન કે ભગવાનના સંતની આગળ કહેવું કે હવે દુનિયાનું સાંભળીને માંદા થઈ ગઈ, કંઈક કાનની દવા આપો. અને માંદા થયા એ ખબર કેમ પડે, માંદા થયા એ ખબર કેમ પડે, વાલજી ખબર પડી જાય, તાવ આવ્યો હોય, ચિકનગુનિયા થયો હોય તો ખબર પડી જાય, ડેન્ગ્યુ થયો હોય તો ખબર પડી જાય, એની કેટલા દિવસ સુધી અસર હાલતી હોય. હમણાં બધાને અનુભવ થઈ ગયો હશે, ઘણા ડેન્ગ્યુ વાળાને તો હજી એ ગુડા માન મન કામ કરતા હશે. સાચો ને, ડેન્ગ્યુ થઈ ગયો હોય તો ખબર પડે અને ઘણા દિવસ સુધી એની અસર હાલે, એમ કાન માંદા થયા હોય ને એની ખબર પડી જાય જો ધ્યાન રાખીએ તો. પડી જાય ખબર વિશ્રમભાઈ, ખબર પડી જાય કાન માંદા થયા હોય ને, કેને માંદા થયા કહેવાય કાન, વાલજીભાઈ જો બીજાની નિંદા સાંભળવા મેં મજા આવે તો શું સમજવાનું, કાન માંદા થયા છે. જીતી સાંભળવાની મજા આવે તો સમજવાનું કાન માંદા થયા છે. કેમે ભલા આપણું માંદા હે કે હાજા હે, જો એટલા જ માટે 88,000 મહર્ષિઓ કહે છે કે મહારાજ મમ કર્ણ રસાયનમ, અને એ કાનની રસ દવા લઈએ એટલે કાનનો મંદવાડ મટે. અમારા કાનની અંદર અનેક ચરિત્રો બધું સાંભળ્યું છે, પણ હવે એક એવી દવા આપો, એવી દવા આપો કે જે, અને બીજું દવાનું કામ બીજું શું હોય ખબર હે દેવજીભાઈ, દવાનું કામ શું હોય બીજું, જો સંપ્રદાયનો ઇતિહાસ છે કે મહારાજના વખતમાં, સ્વામિનારાયણ ભગવાનના વખતમાં એમના મામા ક્યાંક લગ્નમાં ગયા હતા ને ઘણું ખાઈ ગયા હતા, એ આવે ને કથા, એ ઘણી બધી પૂરી ને બધું ખાઈ ગયા, પછી એને દવા લીધી, શું કામ દવા લીધી, કે ઓલું પચી જાય,
પચી જાય, નકર મંદવાડ થાય, એટલે પચી જવાની માટે પણ દવા લેવી પડે. આ ઘણા પછી એમ જ કરતા હોય, પેલું ઘણું ખાય પછી પચવાની દવા ખાય, એના કરતા ઓછું ખાય તો શું વાંધો. પણ 88,000 મહર્ષિઓ કહે છે કે અમે કથાઓ સાંભળી છે, હવે કથા અમારા જીવનમાં ઉતરે અને કાનને સારું લાગે એવું કંઈક રસાયણ આપો કે જેના દ્વારા, એ રસાયણ દ્વારા શું થાય, ભક્તિ જ્ઞાન વિરાગોપતો વિવેકો વર્ધતે મહાન, માયા મોહ નિરાશસ્ચ વૈષ્ણવૈ ક્રિયતે કથમ. આટલી વસ્તુ કીધી હો, ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય તેણે સહિત વિવેક એટલે કે ધર્મ વૃદ્ધિ કેમ પામે, માયા આપણે માયાથી દૂર કેમ થઈ, આપણામાંથી માયા કેવી રીતે દૂર થાય, અને કૃષ્ણ પ્રાપ્તિ કરમ શાશ્વત સાધનમ તદવદ ધુના, શ્રેયામ સમયદ ભવેત શ્રેયમ પાવનાનામ ચ પાવનમ. પવિત્રમાં પવિત્ર ઋષિ મુનિઓ જેમને માન્ય કરેલ હોય એવું ભગવાનની ભક્તિ થાય, ભગવાનને પામી શકાય એવું સાધન તમે કહો, એવો સાધન બતાડો. તમને મનમાં એમ થાય દેવજીભાઈ, કોઈ દી સાધુને એમ કહી કે પૂજામાં મન નથી લાગતું તો મન લાગે એવો કંઈક ઉપાય બતાડો, કોક દી પૂછજો તો ખરા એવું. હવે ઉંમર કેટલી થઈ, હે તો વનવાસમાં પ્રવેશ કરી ગયા છો, એટલે હવે આ પૂછવાનું ચાલુ કરી દેજો કે ભગવાનમાં મન કેમ લાગે. માનસી પૂજા કરવા બેસીએ ત્યારે મન બીજી બાજુ ભટકી જાય રૂ તો ભગવાનમાં કેમ લાગે, આવો પ્રશ્નની હવે શરૂઆત થઈ જવી જોઈએ. પાલજીભાઈ કેમ લાગે, બરાબર ને? હા, હવે શરૂઆત એની કરવાની છે. આ ઋષિ મુનિઓ એ પ્રશ્ન કર્યો કે અમારું મન ભગવાનમાં કેમ લાગે, ભગવાનની પ્રાપ્તિ કઈ રીતે થાય. એટલે પછી ઘણી વખત સામેવાળો વ્યક્તિ એમ કહી દે કે ભાઈ એવી તો મને ખબર નથી, બધા હરખાતા ન હોય ને એમ કહી દે ને. જ્યારે 88,000 મહર્ષિઓ સુત પુરાણીને પહેલેથી જ બાંધી લીધા હો, ચિંતામણીર લોક સુખમ સુરદ્રુ સ્વર્ગ સંપદમ પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠમ યોગી દર્શનમ. મહારાજ, જેના હાથમાં ચિંતામણી હોય એ કોઈ દી ગરીબ રે, જે ચિંતવે મળી જાય. સુરદ્રુહ સર્વ સંપદમ, કલ્પ વૃક્ષ ઘરમાં હોય, સંકલ્પ કરો ને મળી જાય એ કોઈ દિવસ ગરીબ રે, એના પણ દુઃખ દૂર થઈ જાય. પ્રયચ્છતો ગુરુ પ્રીતમ વૈકુંઠ યોગી દુર્લભમ. એમ ગુરુ જેના ઉપર રાજી થાય એ ગુરુની તાકાત એવી છે કે એ ગમે એવો જીવ હોય એને ભગવાન સુધી પહોંચાડી દે, ગમે સેવો હોય. એટલે મહારાજ તમે અમારા ગુરુ છો અને અમને ભગવાનનો માર્ગ બતાડો, કારણ કે તમારા ઉપર વેદવ્યાસની કૃપા છે, તમારા ઉપર ભગવાન બળદેવની કૃપા છે. આ વડીલોની જેના ઉપર કૃપા હોય એને કાંઈ ચિંતા કરવાની હોય નહીં. આટલું સાંભળ્યું અને સુત પુરાણીએ સામે જોયું તો એક નહીં 88,000 ઋષિઓ હતા. મનમાં એમ થયું કે આ ઋષિઓ, એને હું કહીશ કેવું લાગશે, પણ મનમાં પાછો તરત જ વિચાર આવી ગયો કે નહીં નહીં, જે માણસ પ્રેમથી ભાવથી પૂછે છે ને એને જાણવાની જિજ્ઞાસા હશે. અને તરત જ કહ્યું છે, કાલ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્ણાંશ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલવ કિરણ ભાસિતમ.
તમને સંસારનો ભય છે, ભગવાનને પામવું છે ને, તો એને માટે સુખદેવજીએ શ્રીમદ ભાગવત કીધું છે, બસ આ ભાગવતનું શ્રવણ કરશો એટલે તમારા અંતર ચોખ્ખા થશે, તમારું મન ભગવાનમાં લાગશે અને તમારા પાપ પણ દૂર થઈ જશે. તરત પ્રશ્ન કર્યો છે કે મહારાજ, એવું તે કેવું કે ભાગવત સાંભળવાથી ભય લાગે, પાપ ભાગી જાય? એટલે તરત જ સુત પુરાણની આગળ 88 મહર્ષિની આગળ સુત પુરાણી એમ કહે છે કે શાસ્ત્ર એ શાસ્ત્ર નથી, શસ્ત્ર છે. તમને હથિયારથી બીક લાગે, રસ્તામાં ચાલ્યા જતા હો, સાંજે 10 વાગ્યા હોય, બાઇકે ન હોય, પગે જતા હો અને ઓચિતો 1:56 લઈને આવી જાય, કેવી હાઈ? તો આફ્રિકા વસતા હશે એને ખબર હશે કે ઓચિદા આવી જાય પછી શું હાલત થાય, આમ હૃદયના ધબકારા વધી જાય કે કેમ થાય? વધી જાય. કારણ એ હથિયાર છે, હથિયાર છે. આપણે ખબર છે કે ભડાકો થશે એટલે પૂરું થઈ જશે. શસ્ત્રથી બધાને બીક લાગે, પછી રિવોલ્વર હોય કે છરી હોય કે ગમે હોય, અને હથિયાર નિમિત્તે ધોકો હોય ને તોય બીક લાગી જાય. એ હાથમાં ઘણા ગાડીમાં હોકી રાખે, ભલે આમ કામ આવે કે ના આવે, એ ટાણા માથે કામ આવે કે ના આવે, પણ હોકી રાખે. શું કામ? તો કે ક્યારેક કામ આવે, બરાબર. તો અહીંક ને સુત પુરાણી 88,000 મહર્ષિઓને કહે છે કે શાસ્ત્ર એ શાસ્ત્ર નથી, શસ્ત્ર છે. અને શસ્ત્ર એને કોને શસ્ત્રની બીક લાગે? તો સામાન્ય રીતે જોવા જઈએ આપણે તો બધાની બીક અલગ અલગ હોય. તમને ખબર હે, બાળકને બીક શેનાથી લાગે? તમને હવે ખ્યાલ રાખવાનું, કારણ કે ઘરે પોતરા આવશે, એ પોતરા કેનાથી બીવે એ તમને ખબર હોવી જોઈએ. બાળકને શેનાથી બીક લાગે? બે વસ્તુથી બીક લાગે. તમે એ ઓછી દો, કંઈક વધારે અવાજ થાય તો બાળક ભડકી જાય ને, ઓછી દો વધારે અવાજ થાય તો બાળક ભડકી જાય, એનો અર્થ અવાજથી બીક લાગે. અને બીજું અંધારાથી બીક લાગે બાળકને. અંધારામાં બાળકને બેસાડો એટલે બી જાય. બાળકને અંધારામાં બીક લાગે, અંધારાથી બીક લાગે. અંધારાને કેનાથી બીક લાગે? અંધારાને અંજવાડાથી બીક લાગે, અંધારાને અંજવાડાથી બીક લાગે. બાળકને અંધારામાં રાખો તો એ અંજવાડામાં હાલો આવે, અને અંધારું જ્યારે અંજવાડાને દેખે એટલે અંધારું ભાગી જાય. ભાગી જાય કે ના ભાગી જાય? કે બે ભેરા રે, અંધારું ભાગી જાય. અંજવાડા અંધારાને અંજવાડાથી બીક લાગે. અને એ જ રીતે અંજવાડું શેનાથી થાય? તો કે દીવાથી. દીવાને શેનાથી બીક લાગે? વાલજી બોલતા હો, પવનથી. પવનનો ઝપાટો આવે તો દીવો ઓલવાઈ જાય, દીવાને પવનથી બીક લાગે, બરાબર. હવે આપણે દીવો ઓલાવવો હોય તો ફૂંક મારી એટલે ઓલાઈ જાય કે ના ઓલાઈ જાય? ઓલાઈ જાય કે ના ઓલાઈ જાય? એ તો કહો, ફૂંક મારી એટલે ઓલાઈ જાય ને? તો અંજવાડાને એટલે કે પ્રકાશને પવનથી બીક લાગે છે. આવી એક પરંપરા છે. એ જ રીતે ઘરમાં તમને ખબર હે, કેટલીક વખત અમુક શબ્દ હોય ને, એ શબ્દો સાંભળવા જેવા. તમને ખબર હે, ભાભી શું કામ કે? શું કામ કે? ભાઈ હોય ને, ભાઈ એ ઘરમાં કોઈથી ન બીવે પણ ભાભીથી બીવે. એટલે ભાભી, ભા જેનાથી બીવે છે એવા ભાભી. સમજાયું ને? ભાઈથી જેને બીક લાગે એવા કહેવાય ભાભી. એ જ રીતે પાપને કોનાથી બીક લાગે? પાપને કોનાથી બીક લાગે? હે, તમે મને ખબર એમ જ કહેશો, પુણ્યથી કે ધર્મથી એમ કહેશો ને, પણ એવું નથી. એટલે જ સુખદેવજી
અહીંકને 88,000 મહર્ષિઓની આગળ શુદ્ધ પુરાણી કહે છે કે પાપને કોનાથી બીક લાગે, કંપંતે સર્વ પાપાની સપ્તાહ શ્રવણે સ્થિતે અસ્માકં પ્રલયં સદ્ય કથા ચેયમ કરિષ્યતિ. પાપને બીક લાગે છે કથાથી, સેનાથી? આ સો સુત પુરાણીનું વાક્ય છે. કંપંતે સર્વ પાપાની, બધા જ પાપો ધ્રુજે છે. કેનાથી? સપ્તાહ શ્રવણે સ્થિતે, ભાગવતનું અથવા તો ભગવાનની કથાનું શ્રવણ કરવાથી. એને શું લાગે છે? અસ્માકં પ્રલયં સદ્ય કથા ચેયમ કરિષ્યતિ. આ કથા છે એ અમારો પ્રલય કરી નાખશે, બાળી નાખશે. કથા કેવી છે? આર્દ્ર શુષ્કમ લઘુ સ્થૂલમ વામ મન કર્મ ભીવૃતમ શ્રવણમ વિદહેત પાપમ પાવક સમિધો યથા. દ્રષ્ટાંત આપ્યું. અગ્નિ છે, અગ્નિ. અગ્નિ કોને બાળે? વાલજીભાઈ, અગ્નિ કોને બાળે? હે, લાકડાને બાળે, એ લીલાને બાળે, સૂકાને બાળે, મહાણ જાય તો એને બાળે. બાળે કે ના બાળે? અરે પાણીને બારે, બારી દે ને પાણી. પાણીને અગ્નિ બાળી દે, અગ્નિ બધી વસ્તુને બાળી દે તો જ એને અગ્નિ કહેવાય. અગ્નિ જેમ બધી વસ્તુને બાળી દે એમ કથા છે એ પણ વાગ મનઃ કર્મ ભી કૃતમ, કાયા વાણી અને મનથી કરાયેલા. પાછા કહેવા? આર્દ્ર સુક્ષ્મ શુષ્કમ, લીલા અને સૂકા, એટલે કે તાજા અને જૂના. લીલા એટલે તાજા, સૂકા એટલે જૂના. અનેક જન્મોના પાપ હોય ને આપણા, તાજા અને જૂના, સ્થૂલ સૂક્ષ્મ, નાના અને મોટા. ક્યાં નક્કી ના હોય ને, કોઈક પાપ નાનું થયું હોય, કોઈક મોટું થયું હોય, તો નાના મોટા જૂના નવા કાયા વાણી અને મનથી જે કોઈ પાપ થયા હોય એ બધા જ પાપ શ્રવણમ વિદહેત પાવકમ સમિધો યથા. કથા સાંભળવાથી નાશ પામી જાય છે. કઈ રીત? કેમ? તો કે જેમ અગ્નિ બધી વસ્તુને બાળી નાખે એમ આ ભગવાનની કથા છે એ પણ પાપને બાળી નાખે છે. માટે શાસ્ત્રનો નિયમ છે કે ભગવાનની કથા એવી છે કે સર્વ પાપને બાળી નાખે છે. માટે ભગવાન પાપ કથાથી બીવે છે, બીજા કોઈથી બીતી નથી. એટલે 88,000 મહર્ષિઓને સુત પુરાણી કહે છે કે માટે તમારી આગળ મારો આગ્રહ છે કે ભગવાનની કથાનું શ્રવણ કરો. કથા જ એવી છે કે પાપથી મુક્ત કરાવશે. તો કેટલા દિવસ સાંભળવી? એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ? ના, નિયમ તો એવો હોય ને કે દવા કેટલા દિવસ લેવી પડે જેવો પોતાનો રોગ, બરાબર ને? જો હજી તાવની શરૂઆત થઈ હોય અને બાટલા ચડાવી દો તો જલ્દી પતી જાય, અને 3-4 દિવસ થઈ ગયા હોય અને ઘર કરી ગયો હોય તો 22 બાટલા ચડાવવા બેઠા હશે કોક 22 બાટલા વાળા. ઘણાનો વારો આવી ગયો, બિચારા શું કરે, ઘર કરી જાય પછી કાઢતા વાર લાગી જાય. તો નિયમ પ્રમાણે જેવું પોતાનું પાપ એટલી કથા સાંભળવી પડે. સાચું ખોટું? વાલજીભાઈ હોકારો ડતા આવજો, હામું જોજો, નીચું નહીં જોવાનું આજે, સમજી ગયા ને? હા, તો જેવું પોતાનું પાપ એ પ્રમાણે કથા સાંભળવી પડે. જ્યારે સુખદેવજી પરીક્ષિતને કહે અને 88,000 મહર્ષિઓને સુત પુરાણી કહે કે એ તમારી દવામાં નિયમ લાગુ પડશે, અહીંકને તમારી સ્થિતિમાં લાગુ પડે છે. તમે કઈ પોઝિશનથી અને કયા ભાવથી કથા સાંભળો છો, જો તમારો અંતરનો ભાવ પાપ દહન માટે હોય, અંતર શુદ્ધ થવા માટે હોય, તો એ કથા ક્યાં સુધી? શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા નિત્યમ ભાગવતોદ્ભવમ
पठस्व स्वमुखे नैव यदिच्छसि परां गति। जो पापनो नाश करवो होय, भगवाननो पामवो होय, मुक्तिने पामवी होय, श्लोकार्धम श्लोकपादम वा छेली बाकी दररोज अर्धो श्लोक, एक श्लोक वाँचाय तो सारू, नक अर्धो श्लोक आपणे वाँचीए तो छीए, शिक्षा पत्रीना दररोज श्लोक वाँचीए, पण मारे एवा वाँचीए कि हमुरा याद न होय आपणे ज, बीजाने तो याद न रहे वांधो नहीं, पण आपणे ज याद न रहे। अरे जे आपणे ज याद न रहे तो पछी ई दवा काम न करे ने केम लागे। એટલે અહીંકને કેટલી સચોટતાથી વાત કે કે જી કરો ઈ કરો, ભલે થોડું પણ એવું મન લગાડીને એવા ભગવાનની અંદર એકમેક થઈને કાર્ય કરીએ કે જે કાર્ય થોડું કર્યું હોવા છતાં પણ વધારે કા, તમને જો વિદ્યાર્થી ભણવાવાળા હોય ને, ભણવાવાળા ભણતા હશે એને ખ્યાલ હશે, ભણી લીધું હશે એને ખ્યાલ હશે કે ટીવી આગળ બેસી અને બે કલાક વાંચે જરાય યાદ રે નહીં, પણ શાંત એકલો સંતાઈ અને મન લગાડી અને 10 કે 15 મિનિટ વાંચે ને તોય એટલું કેટલું એનું કામ થઈ જાય। અને એ કંઈ વંચાય ખબર, એકદમ પરીક્ષા નજીક આવી ગઈ હોય, વંચાણું ન હોય, પછી આમ નજર ફેરવતો ને ત્યારે એવું ધ્યાનથી નજર ફેરવે કે યાદ રહી જાય, પછી છેલ્લી બાકી યાદ ન રહે ને તો એટલું તો યાદ રહી જાય કઈ કોપી ક્યાં રાખીએ, એનો અર્થ એને યાદ રહેરો। એ તો કેટલા માસ્ટર હોય દેવજીભાઈ તમને ખબર, એને કોપી ક્યાં રાખી હોય, એ હાથ નાખે એ જ કોપી આવે, બીજી ના આવે। એનો અર્થ એને યાદ રહેરો પણ ધ્યાન દેતો નથી, જો ધ્યાન દે તો બધું યાદ રહે। એ જ રીતે અહીં ક્રેમ કહે છે શ્લોકાર્ધમ શ્લોક પાદમ વા, એક શ્લોક અડધો શ્લોક અથવા તો પા શ્લોક, પણ એવું અંદર મન લગાડીને ભગવાનની સાથે એકમેક થઈને કરશે ને તો તરત જ એમ કહેવાય છે કે પઠસ્ય સ્વમુખે નૈવ, તો એ શ્લોકાર્ધમ શ્લોક પાદમ વા પઠસ્વ સ્વમુખે નૈવ યદિચ્છસે પરાં ગતિં, શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા પઠેત ભાગવતમ ચ ય નિત્યમ પુણ્યમ અવાપ્નોતિ રાજસુયજ્ઞમેધયો ય રાજસુ અશ્વમેધયો। ફળની કેટલી અહીંકને ઉદારતા વાપરીએ ઋષિ મુનિઓએ, એક યજ્ઞ કરવો હોય દેવજીભાઈ તમે સીધું ટોટલ મારશો કે આટલો ખર્ચ થયો, હમણાંથી મારવા મંડી ગયા હશે હો કે 5 દિવસમાં આટલો ખર્ચો થાય રહ્યો, એટલે અહીંયાને આટલો કાપ કરવો પડશે, અહીંયા આટલો કાપ કરવો પડશે, સીજભાઈ કેમ લાગે રો, બધાને આ કાપની ખબર પડી જાય। ત્યારે અહીંકને કહે છે કે જો ભગવાનને સંભાળી અને થોડું વાંચન કર્યું હોય ને તો એક અશ્વમેઘનું યજ્ઞ ફળ મળે છે હો, કેટલું બતાડ્યું જો અહીંકને, નિત્યમ પુણ્યમ અપાવાપ્નોતિ રાજસુય અશ્વમેધયો, રાજસુ યજ્ઞનું અને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે। પણ હારું આપણે એ બધા ફળને જોયા વિના મહેનત કરીએ એટલે મન લાગતું નથી, પણ એટલા માટે શાસ્ત્રો એમ કહે છે કે આવી ભાગવતની કથા છે અને ઋષિ મુનિઓ એમ કહે છે કે આવું ભાગવતનું મહાત્મ્ય છે અને આના પુરાવા તરીકે બધા જ પાપો બળી જાય છે, આના પુરાવા તરીકે અહીંકને ગોકર્ણ મહારાજ અને ધુંધુકારીની કથા કીધી છે કે ધુંધુકારીએ કેટલા બધા પાપ કર્યા હતા છતાં બી માત્ર એક કથા શ્રવણ કરી તો એમના પાપ બધા નષ્ટ થઈ ગયા અને ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ। એટલા માટે અહીંકને સુત પુરાણી 88 હજાર માં ઋષિઓને કહે છે કે આવી ભાગવતની કથા છે તો એ કથાનું શ્રવણ કરવું જોઈએ। એટલે હવે આપણે ભાગવતમાં પ્રવેશ કરીએ, સુત પુરાણી 88 હજાર માં ઋષિઓને ભાગવતની કથાની શરૂઆત કરતા કહે છે
જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરતસ ચાર્થે સ્વભિગ્નસ્વરાત તેને બ્રહ્મરુદાયયાદિ કવયે મુહ્યંતિ યત્સૂરય તેજોવારિ મૃદમ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્તઃ કુહકમ સત્યમ પરમ ધીમહિ સત્યમ પરમ ધીમહિ. જે ભગવાન સત્ય સ્વરૂપ પરમ સ્વરૂપ એવા સત્ય સ્વરૂપ પરમાત્માનું ધ્યાન કરી અને કથાની શરૂઆત કરતા કહે છે કે હે, સૌ પ્રથમ પ્રશ્ન પૂછાયો છે 88,000 મહર્ષિઓનો, અને 88,000 મહર્ષિઓ પ્રશ્ન પૂછતા કહે છે, ત્વયા ખલુ પુરાણાની સેત્યાસાની ચાનક આખ્યાતાન્યસ્મદ્ધિતાની ધર્મશાસ્ત્રાની ચાન્યુતઃ. વર્ષો પછી ભાગવતની શરૂઆત થયો, હજાર વર્ષ કથા સાંભળી. દેવજીભાઈ, હજાર વર્ષ કથા સાંભળી પછી હવે આ ભાગવતની શરૂઆત થઈ કે તમારા દ્વારા અમે ઘણા ઇતિહાસો, ઘણા પુરાણો, ઘણી બધી કથાઓ સાંભળી, પણ હવે અમે તમારી પાસે એક વસ્તુ સાંભળવા માંગીએ છીએ. શું સાંભળવા માંગીએ છીએ? તત્ર તત્ર અંજસા યુષ્માન ભવતા યદ વિનિશ્ચિતમ પુંસામ એકાંતય શ્રેયસ તન્ન સંશ્રિતું અર્હસી. આ બધું કર્યા પછી માણસનું આત્યંતિક કલ્યાણ કેમ થાય એ બતાડો. કેજીભાઈ, માણસનું કલ્યાણ કેમ થાય? જો આપણે બધું કર્યા પછી શું કરવાનું હે? મોક્ષ કરવા હારું કરીએ, શેના માટે કરીએ રે? હે વિશ્રામભાઈ, મોક્ષ કરવા માટે બધી સાધના કરી રહ્યા, આ બધું સાંભળ્યા પછી હજી નક્કી નથી કરી હગ્યા કે આમાં મોક્ષ શેનાથી થાય. ઘણું બધું ઉભરાવી દઈ ને, તમને ખબર ને, આ ઘણી બધી વાનગી હોય ને, પછી શું જમવું ને શું ન જમવું એ પ્રશ્ન થઈ જાય. અને ઘણી વખત એમ થાય કે ઓલું આવશે તો એ સારું હશે, પછી લઈશ ને એમાં પૂરું થઈ જાય, ભૂખ્યા ઉઠી જવું પડે. એમ ઘણી કથાઓ સાંભળી એટલે 88,000 મહર્ષિઓ ઋષિ મુનિઓ સુત પુરાણને કહે છે કે એમાં પુંસામ એકાંત શ્રેય તમ સંશ્રિતું અર્હસી. માણસનું એકાંતિક કલ્યાણ સેનાથી થાય એ તમે કહો. આવો પ્રશ્ન શ્રીમદ ભાગવતમાં સૌ પ્રથમ પૂછાયો છે. બીજો પ્રશ્ન છે, સુત જાનાસી ભદ્રમ તે ભવતાં સાત્વતાં પતિ દેવકાં વાસુદેવસ્ય જાતાયાશ્ચ ચિકીર્ષય. બીજો પ્રશ્ન કે ભગવાન શ્રી કૃષ્ણ આ જગતની અંદર વસુદેવ અને દેવકી થકી જન્મ ધારણ કર્યો, તો એ વસુદેવ દેવકી થકી જે જન્મ ધારણ કર્યો એ ભગવાનના જે ચરિત્રો છે એ ચરિત્રો પણ તમે અમારી આગળ કહો, કારણ કે એ ચરિત્રોની કથા પણ અમે સાંભળવા માગીએ છીએ. ત્રીજો પ્રશ્ન છે કે આ જગતની અંદર ભગવાને જે જે કર્મો કર્યા, શું કર્મ કર્યા? પહેલામાં ભગવાનને અવતાર ધારણ કરવો પડ્યો એવું એનું કારણ, બીજું ભગવાનના ચરિત્રો, અને ભગવાનની અવતાર કથા કે ભગવાનના અવતારો કેટલા થયા છે, અને એમાં પણ છેલ્લું ભગવાન કૃષ્ણનું ચરિત્ર, અને ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન પોતાના ધામમાં ગયા પછી ધર્મ કોને આધારે રહ્યો. આવા 6 પ્રશ્નો સુત પુરાણની આગળ 88,000 મહર્ષિઓએ કર્યા છે. પ્રત્યુત્તર આપતા સૌ પ્રથમ પહેલો પ્રશ્નનો જવાબ, અને માં સુખદેવજી યાદ આવ્યા, સુખદેવજીનું ધ્યાન કર્યું, અને પછી જવાબ આપતા કહે છે,
સવૈ પુંસાં પરો ધર્મો યતો ભક્તિરતો ક્ષજે અહૈતુકે અપ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ. જવાબ આપ્યો કે આ જગતની અંદર એક ધર્મ જ એવો છે કે જીવનો મોક્ષ કરી શકે. જો ભાગવત અને વચનામૃતને આધારે જોવા જઈએ તો હરેક જગ્યાએ એક જ વાત આવશે કે ભગવાનની ભક્તિથી મોક્ષ થાય છે, ધર્મથી મોક્ષ થતો નથી. આ જ વાતને અંત્યના 21મા વચનામૃતની અંદર પ્રશ્ન પૂછાયો કે ભક્તિથી મોક્ષ થાય છે અને ભગવાનનો અવતાર ધર્મના સ્થાપનને માટે થાય છે. કારણ કે જાણીએ છીએ અને પ્રસંગો પણ આવે છે કે ભગવાન જ્યારે ધર્મનો નાશ થાય ત્યારે ધર્મના સ્થાપન માટે અવતાર ધારણ કરે છે. મોક્ષ ભક્તિથી થાય છે તો કઈ રીતે સમજવું? એટલે અહીંકને સચોટ વાત કરી કે ધર્મ પણ કયો ધર્મ? યતોર ભક્તિ રધોક્ષજે, જે ધર્મનું પાલન કરવાથી ભગવાનની અંદર ભક્તિ ઉદય થાય. ધર્મ પણ ભક્તિને માટે, અને એ ભક્તિ પણ કેવી હોવી જોઈએ? પાલજીભાઈ કેવી હોવી જોઈએ? કેવી સમજાતું નથી. બરાબર. અહૈતુકી અપ્રતિહતા યયાત્મા સંપ્રસિદ્ધતી, ત્રણ વાક્ય લખ્યા. અહૈતુકી અપ્રતિહતા યયાત્મા સંપ્રસિદ્ધતી. હવે જન્મંગળના પાઠ કરતા હો, માળા કરતા હો, પૂજા કરતા હો, કંઈક સત્કર્મ કરતા હો તો આ વાતનું ધ્યાન રાખજો. એક, અહૈતુકી, કોઈ અંદર સ્વાર્થ હોવો જોઈએ નહીં, હેતુ ન હોવો જોઈએ કે આને માટે. જો હેતુ હશે તો હેતુ સિદ્ધ થશે, વધારે નહીં મળે. હેતુ હશે તો હેતુ પૂરો થશે, ભક્તિ પૂરી થઈ જશે. હેતુ હશે તો ભગવાન રાજી કરવાનું લક્ષ્ય નહીં હોય, એટલે ભગવાન રાજી નહીં થાય. એટલે ત્રણ સાધન બતાવ્યા. કોઈ પણ ઈચ્છા ન હોવી જોઈએ, કામના ન હોવી જોઈએ કે આવું થાય માટે આવું કરું, અહૈતુકી. પછી કન્ટિન્યુઅસ એવી ભક્તિ રહેવી જોઈએ, અઠવાડિયું કર્યું પછી થયું પૂરું, આવું નહીં. અપ્રતિહતા, કર્વ ચાલુ કર્યું એ પછી કન્ટિન્યુઅસ એમને એમ રહેવું જોઈએ. ધંધામાં તમને ખબર હે ને, દરરોજ કામે જાય તો કામ થાય, 15 દી જાય ને 15 દી બેહી રહે. દેજીભાઈ કેમ કરે, ગાડી ઊભી હોય પછી ખર્ચા ચડતા જાય ને. હા, એ તો શાસ્ત્રનો નિયમ છે. કન્ટિન્યુઅસ અપ્રતિહતા, અને ભગવાનને રાજી કરવા માટે. અને એવી ભક્તિ હોય ને એનાથી જ ભગવાન રાજી થાય. એટલે તો સંતોએ ગાયું છે હો, કે હું ભક્તિ કરું ને તો એ કેવી કરું. જો કેવા સુંદર સંતોના શબ્દો છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી. મળે મારે સેવા તમારી.
શાસ્ત્રની અંદર મનાય છે મોક્ષ માટે પણ ચતુર્વિધા મોક્ષમ નૈચ્છંતિ ચાર પ્રકારની મુક્તિને પણ ઈચ્છા ન રાખવી ભગવાનના ભક્ત હોય એમને તો શું રાખવી આશા શેની આશા રાખવાની દેવજીભાઈ મોક્ષની આશા ન રાખવાની ત્યારે સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં સ્પષ્ટ કીધું મોક્ષની આશા રાખવાની જરૂર નથી માત્ર એટલી આશા રાખવાની કે આ કરવાથી મારા ઉપર ભગવાન રાજી થાય પછી ભગવાન રાજી થાય પછી બાકી રહે કાંઈ મોક્ષે મળી જાય સુખે મળી જાય ઉપાય કેટલો સરળ કે એક જ ને રાજી કરવાથી બધું જ મળી જવાનું છે એટલે ભક્તિ કરીએ પૂજા પાઠ કરીએ કોઈ પણ વસ્તુનો કાર્યનું કાર્ય કરીએ ત્યારે કોઈ પણ ઈચ્છા ન રાખવાની પહેલી શરીર અહૈતુકિમ અપ્રતિહતા કોઈ જાતની ઈચ્છા ન રાખવી અને ઈચ્છા રાખો એટલે ઈચ્છા પૂરી થાય આપણી ભક્તિએ પૂરી થાય ઈચ્છા પૂરી થાય અને આપણું કામે પૂરું થઈ જાય પછી ભગવાન ક્યાંક ને આપણે ક્યાંક એટલે ઈચ્છા નહીં રાખવાની અને કદાચ ઈચ્છા પૂરી ન થાય તોય આપણે છોડી દેવાનું કે આટલા જ થયા હેરાન થાવ રો કાંઈ મળ્યું તો નહીં અહૈતુકિમ અપ્રતિહતા યયાત્મા સંપ્રસિદ્ધતિ જેનાથી ભગવાન પ્રસન્ન થાય આવી ભગવાનની ભક્તિ કરવાની આવો પ્રશ્નનો ઉત્તર આપ્યો બીજો પ્રશ્નનો ઉત્તર આપતા એમ કહે કે ભગવાન યદા યદા હિ ધર્મ શિકલા નિર્ભવતિ ભારત એના ઉપરથી બે ફેરું આવી જાય કે ધર્મનો નાશ થાય ત્યારે ભગવાન અવતાર ધારણ કરે અને પરિત્રાણાય સાધુ નામ ચ વિનાશાય દુષ્કૃતમ પોતાના ભક્તની રક્ષા કરવા માટે આવે છે અવતારોની કથા કહી ત્યારે 24 અવતારોની કથા કહી અને ભાગવતની અંદર જે કંઈ 10મ સ્કંદના ચરિત્રો ભગવાનના કીધા છે એ ભગવાન કૃષ્ણના અને ભગવાન સ્વધામ ગયા પછી ભાગવત ધર્મ કોને આધારે રહ્યો તો ભાગવત શાસ્ત્રને આધારે રહ્યો છે કારણ કે ધર્મ શું આપે છે તો કે ચતુર્ધા મુક્તિને આપે છે ચાર પ્રકારની મુક્તિને આપનારો ધર્મ એ ભાગવતના ચારે ચાર એક એક અક્ષરની અંદર રહ્યો છે ભાગવત આ ચાર અક્ષર છે અને ચાર પ્રકારની મુક્તિને આપનાર છે અને ચાર પ્રકારના પુરુષાર્થને આપનારો છે પરિણામે ભાગવતને આધારે ધર્મ રહ્યો છે ત્યારે પ્રશ્ન પૂછાયો કે ભાગવતની રચના કેમ થઈ ભાગવતની રચના કેમ થઈ અને પછીથી તો વ્યાસ અને નારદનો જે સંવાદ આવે છે કે વ્યાસ પોતાના આશ્રમમાં બેઠા હતા શાંતિથી તમને ખબર છે ઘરે કોક દી શાંતિથી બેઠા હો ત્યારે સેના સેના વિચારો આવે કોક દિવસ આ ઘર બંધ કરી કોઈ દેખે નહીં અંધારામાં શાંતિથી બેસવું પછી આપણા અંતરની અંદર જે ભાવો હશે ને બારે આવશે જો મુશ્કેલી હશે તો એ ભાવ આવશે દીકરાથી કંટાળ્યા હશું તો એ ભાવ આવશે કે છોકરા માટે મેં આટલું આટલું કર્યું તઈ બધું યાદ આવશે મેં એને ભણાવવામાં આટલી મહેનત કરી આટલા પૈસા વાપરવા આપ્યા આટલો તૈયાર કર્યો આટલો ધંધો આપ્યો અને હવે મારા હામું જોતોય નથી અને એ વખતે તમને એ વિચારો આવે ત્યારે પાછો એ વિચાર કરવાનો કે ભાઈ આટલું કરવા પછી મારા હામું જોતો નથી તો મારી ખામી શું રહી એમાં તો જણાઈ આવે કે આટલું કર્યું પણ આટલું ન કર્યું એટલે આ મુશ્કેલી પડી અને વેદવ્યાસ એક દિવસ આમ 17 પુરાણો રચાઈ ગયા છે વેદના વિભાગ કરી નાખ્યા છે મહાભારત જેવો ઇતિહાસ રચી નાખ્યો અને છતાંય પોતાના અંતરમાં અશાંતિ હતી પોતાના આશ્રમમાં બેઠાય સરસ્વતી નદીનો કિનારો એ ઋષિનો આશ્રમ એટલે શાંત આશ્રમ છે બેઠા છે ને મનમાં વિચાર થયો કે આટલી આટલી મહેનત કરી અને હું જગતને હજી એ સુખી ન કરી શક્યો આનું નામ સાધુ કહેવાય સત્સંગ ન થાય હરિભક્તો નજીક ન આવે એટલે તરત અંતરમાં વિચાર થાય કે મારામાં એવી કઈ ખામી છે
કે જેને કારણે હું સત્સંગ કરાવી શકતો નથી. વ્યાસના અંતરમાં એવો ભાવ જાગ્યો કે આવું શું છે, અને નારદ આવ્યા તરત જ. અને તમને ખબર છે, જો ધ્યાન રાખજો, જો ક્યારેક આવી મૂંઝવણ થાય અને જાણવાની જિજ્ઞાસા થાય ને, ત્યારે ભગવાન ગમે તે દ્વારા જવાબ આપી દેવાના હોય, પછી કોઈ સંત દ્વારા અથવા તો તમારા અંતરની અંદરથી એનો અવાજ નીકળશે કે તારામાં આ ક્ષતિ રહી ગઈ છે, એટલે તનું આ તારું આ કાર્ય સિદ્ધ નથી થયું. તમે કંઈક બિઝનેસમાં ઝંપલાવ્યું હોય અને તમને કંઈ કામ ન મળ્યું એનો પણ વિચાર કરો તો તમને ખબર પડી જાય કે મને શું કામ ન મળ્યું, ક્યાંક ને મેં એવું કર્યું છે કે જેના કારણથી મને આ સંતોષ, મારા કામથી એને સંતોષ નથી થયો. બધા જ કામ તમને આપતો હોય અને અચાનક બીજાને આપી દે, કાં તમારા ભાવમાં ન ભર્યો અને કાં તમારા કામમાં ન ભર્યો. એ જ રીતે વ્યાસના અંતરમાં થયું કે મારી આ કઈ ખામી રહી, અને નારદ આવ્યા. નારદ આવ્યા અને નારદે એટલું જ કીધું કે ભલા માણસ, એક વાત નક્કી રાખજો કે માણસ છે ને, માણસ એને માણસને બધું દેખાય, જોઈ શકો ને દેવજીભાઈ, બધું દેખાય, બધું દેખાય, પણ તમારા કપારમાં શું એ તમને દેખાય, એના માટે અરીસો ખપે. આપણું જ કપાર અને આપણા કપારમાં શું છે નથી દેખાતું, એટલે જ ભાગ્ય રેખા કપારમાં એટલા સારું કેરા, આપણે નથી દેખાતી એટલી. ભાગ્ય રેખા ભાલમાં છે. આપ તમે જુઓ, તમે એવું નથી કે તમને જ ન દેખાય, બધાને ન દેખાય, સાધુને ન દેખાય, પોતાનું મોઢું એને આરિસામાં જ જવું પડે. અને આરિસામાં જવા માટે તમને ખબર હશે કે જ્યારે નારદ અને પર્વત વિશ્વ મોહિનીને વરવા માટે ગયા ત્યારે ભગવાને શું કર્યું હતું ખબર? ભગવાન આગળ જઈને એને માગણી કરી હતી નારદે કે પર્વતનું રૂપ વાંદરાનું થાય. અને પર્વતે જઈને એમ કર્યું કે નારદનું રૂપ વાંદરાનું થાય, પણ ભગવાનમાં થોડો કાપ માર્યો, આખું રૂપ વાંદરાનું ન કર્યું, એટલું મોઢું કર્યું વાંદરાનું, હો ઉપરનો ભાગ જ, એટલો બાકી માણસનું શરીર, કુમાર રાજકુમારનું શરીર કર્યું, હવે આટલું મોઢું એટલું વાંદરાનું કર્યું, એટલે એને ખબર નહીં મારું મોઢું વાંદરાનું થઈ ગયું, અરીસામાં જોયું નહીં. અને બે જણા પાછા એકબીજા સામે જોઈને કે નહીં, બેને હમતું એમ ને, ઓને એમ કે ઓનું વાંદરાનું મોઢું, ઓને એમ કે ઓનું વાંદરાનું મોઢું એ. અને પછી જ્યારે રાજાએ આવીને એટલું કીધું કે મહારાજ તમારું મોઢું લ્યો, આરિસો જુઓ આરિસો, અને આરિસો આગળ ધર્યો ત્યારે ખબર પડી કે આ તો અમે બે વાંદરાના મોઢા વાળા હે. એમ આપણું મોઢું કઈ વાંદરાનું થઈ જાય આપણે ખબર, ભીષ્મ પિતાને પણ વિદાય આપી છે. અને પછીથી ભગવાન કૃષ્ણ દ્વારકા ગયા છે. દ્વારકા ગયા પછી ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો કે હવે મારે મારા ધામમાં જવું છે. ભગવાન કૃષ્ણ પણ ધામમાં ગયા અને પાંડવો આ બાજુ પરીક્ષિતનો જન્મ થયો, અને જન્મ થયા પછી એનું નામ પરીક્ષિત રખાયું. આમ દિવસ જતા જતા 16 વર્ષની ઉંમર થઈ, અને 16 વર્ષને અંતે પરીક્ષિતને જ્યારે મોટા થયા ત્યારે આ બાજુથી પાંડવો પોતાનું જે હિમાળે હાટ ગાળવાનો સમય આવ્યો એ હિમાળે હાટ ગાળવા માટે તૈયાર થયા. અને હિમાળે હાટ ગાળવા માટે જ્યારે ગયા ત્યારે પરીક્ષિતને રાજા તરીકે નિયુક્ત કર્યા, અને રાજા થયા પછી એમના લગ્ન થયા. ઉત્તર રાજાની ઈરાવતી નામની કન્યા સાથે લગ્ન થયા, અને એનાથી જન્મેજય આદિ દીકરાઓ થયા. પછી તો મોટો રાજ ચલાવતા ચલાવતા એક દિવસ કળિયુગનો મેળાપ થાય છે, અને કળિયુગને મારવા માટે ગયા. કળિયુગ શરણે થયો, એમને જીવતદાન આપ્યું, પણ વચન અપાઈ ગયું હતું કે અનિતિના ધનની અંદર તારો નિવાસ હશે. એ કદાચ આપણે માનીએ કે તે દિવસથી અનિતિ ચાલુ થઈ હશે લગભગ, અથવા તો તે દિવસથી કળિયુગ અનિતિમાં આવ્યો હશે. એના પેલા અનિતિ થતી નહીં હોય તો જ આવું માગે નહીં. તો અનિતિથી અનિતિથી ધન મેળવ્યું હોય એમાં કડીનો નિવાસ થશે. અને બરાબર એ પાંડવો જ્યારે, ભીમસેન જ્યારે જરાસંધને મારવા માટે ગયા હતા ત્યારે જરાસંધનો મુગટ લાવ્યા હતા, એ પટારામાં પડ્યો હતો. કૃષ્ણએ ના કીધી હતી એ વખતે કે લેવાય નહીં, આપણું નથી, કે મૃગ્યા કરવા માટે ગયા અને કડીએ પ્રવેશ કર્યો અને સમીક ઋષિના આશ્રમમાં ગયા. સમીક ઋષિનું અપમાન થયું અને ખબર પડી, એના ગળામાં સાપ નાખ્યો, અને સમીકના પુત્ર શૃંગીએ 7 દિવસમાં મૃત્યુનો શ્રાપ આપ્યો. અને પરીક્ષિતને ખબર પડી ગઈ કે મારું 7 દિવસમાં મૃત્યુ છે.
આપણે ખબર જ છે આપણું મૃત્યુ નક્કી છે. જન્મ્યા ત્યારથી આપણી તારીખ લખાઈ ગઈ, પણ મેં તમને કીધું ને કે દેખાતી નથી આપણે દેખાતી નથી, એટલે મોજ મજા કરીએ રહ્યા. જો ખબર પડી જાય તો ચેતી જઈએ, પણ ભગવાન એ ખબર પાડતા નથી. અને બન્યું એવું કે નજીક આવેલો મૃત્યુ, એનાથી બચવા માટે એમે ગંગા નદીના કિનારે આવ્યા. અને ગંગા નદીના કિનારે બધા જ ઋષિ મુનિઓની આગળ એક જ પ્રશ્ન પૂછ્યો કે જેનું મૃત્યુ નજીક આવ્યું હોય એને શું કરવું જોઈએ. ઋષિ મુનિઓએ કહ્યું કે કેટલું નજીક છે, તો કે 7 દિવસમાં. તો કે તો અમારે લગે સાધન નથી. તૈયાર થયા, છેલ્લી બાકી કીધું કે 15 દિવસ હોય તો કે મોક્ષ કરી દે, હવે પણ 15 દિવસ નથી બાપજી, શું કરવું. અને એ વખતે ભગવાનની પ્રાર્થના કરી, આંખ બંધ કરી કે મહારાજ જેવો તેવો તો પુત્ર તમારો અણસમજુ અહંકારી રે, પેટ પડ્યો તે અવશ્ય પાડવો, વાલમ જુઓ વિચારી. તમે મારી માતાના ગર્ભમાં રક્ષા કરી છે, હવે મારી કાળથી રક્ષા નહીં કરો. આમ આરત નાદથી આંખ બંધ કરી ભગવાનની સ્તુતિ કરી. અને એ વખતે સુખદેવજી આવી ગયા અને ચારે બાજુ જય જયકાર થઈ ગયો. બોલીએ સુખદેવજી મહારાજ કી. સુખદેવજી આવ્યા અને ચરણે પડ્યો છે પરીક્ષિત, સાષ્ટાંગ પ્રણામ કર્યા, માથે હાથ મૂક્યો, અભય વરદાન આપ્યું. બોલ શું છે મહારાજ. મૃત્યુ નજીક આવ્યું હોય અને શું કરવું જોઈએ. મને ખબર છે તારું મૃત્યુ નજીક આવ્યું છે, મને ખબર છે સુખદેવે કહ્યું, પણ તને ખબર છે તારા માટે 7 દિવસ છે. 7 દિવસ, અરે 7 દિવસ છે, તારે કોઈ ચિંતા કરવાની ન હોય. કદાચ તારી પાસે તારા મૃત્યુને તને ખબર હોય અને ખબર પડ્યા પછી માત્ર ને માત્ર 24 મિનિટ બાકી હોય ને તું મારી પાસે આવ્યો હોય કે મહારાજ મારા મૃત્યુને 24 મિનિટ જ છે, શું કરું. તોય તારો મોક્ષ કરી દઉં, તારા માટે તો 7 દિવસ છે. ઓલી કથા તમને ખબર હશે, એક મુમુક્ષુ અને એને કોઈક સંતને જમાડેલા અને રાજી કરેલા અને બરાબર એનું મૃત્યુ આવ્યું. મૃત્યુ આવ્યું એટલે યમરાજે કીધું કે તારા જન્મની અંદર કોઈ સત્કર્મ નથી, પણ 2 કલાક તારા માટે છે ને એ સાધુનો સમાગમ લખેલો છે, એટલે જો તું કહેતો હોય તો 2 કલાક માટે તારે સાધુ પાસે મૂકી આવું. ઓલાએ વિચાર કર્યો કે પછી તો માર ખાવાનો જ છે, 2 કલાક માટે સાધુ પાસે જવા દે, મહારાજ મને સાધુ પાસે મૂકી દો. યમના દૂતોએ સાધુના આશ્રમમાં જે સાધુને એને જમાડેલા હતા એ પોચેલા સાધુ હતા, સાધુના આશ્રમમાં મૂકી દીધો. જ્યાં જુઓ તો સાધુ ધ્યાનમાં બેઠા હતા. એટલે આને જઈને કહ્યું કે મહારાજ મને 2 કલાકમાં મારું મરણ થવાનું છે, યમપુરીમાં જવાનું છે, શું કરવું જોઈએ. હું તો ધ્યાનમાં બેઠા હતા, સાંભળતા નહોતા. 1 કલાક વીતી ગઈ, ઓના ધબકારા વધી ગયા કે 1 કલાક તો વીતી ગઈ ને આ બાપ બોલતા નથી, કે કરવું શું. 1.5 કલાક વીતી, ત્યાં તો સાધુ જાગે, શું છે ભલા માણસ. મહારાજ હવે તો 1.5 કલાક જ રહી અને મારું મૃત્યુ છે, હમણાં જ યમરાજા આવશે તેડી જશે, કોઈ ચિંતા ના કર, તું મારી પાસે બેઠો છે ને, હમણાં જ તારું કામ કરી દઉં. જો કેટલા વાગ્યા છે. એટલે એ કહ્યું મહારાજ 7 વાગ્યા છે અને 7:30 મારું મૃત્યુ છે. તો કે ચિંતા ન કર, હમણાં ઉનાળો છે, 7:15 સંધ્યા આરતી થશે. કે શું કીધું, 7:15 સંધ્યા આરતી થશે અને હું સંધ્યા આરતી કરીશ એટલે ભગવાન આવશે. એને સંધ્યા આરતી કરી, ભગવાન આગળ આવ્યા, ભગવાન આગળ આવ્યા એટલે માત્ર એટલું કીધું કે હવે આ ભગવાનના ચરણ પકડી લે. ઓલો દોડતો જઈ અને ભગવાનના ચરણ પકડ્યા અને બરાબર 7:30 થયા, ત્યાં યમના દૂતો આવ્યા કે બસ તારો સમય પૂરો થાય છે, ચાલ હવે અમારી સાથે. અને ત્યાં તો ભગવાને કીધું યદગત્વા ન નિવર્તંતે તદ્ધામ પરમ મમ. 2 કલાકની અંદર એને એનું કામ કરી લીધું, એ મારે શરણે પહોંચી આવ્યો, હવે તમારો નથી હવે મારો છે. સુખદેવ પરીક્ષિતને કહે કે પરીક્ષિત તું કદાચ 24 મિનિટ શું 12 મિનિટ પહેલા મારી પાસે આવ્યો હોય ને તોય તારો મોક્ષ કરી દઉં, તારા પાસે તો 7 દિવસ છે, એટલે પેલી ચિંતા દૂર કરી દે, તારા માટે ઘણો સમય છે અને હું જે કહું એ કરવા તૈયાર થઈ જા. સુખદેવની આગળ પરીક્ષિત બેઠા છે અને પરીક્ષિત સુખદેવને કથા સંભળાવે છે. એ સંપૂર્ણ ભાગવત બરાબર બપોર પછીના કથા પ્રસંગમાં. અત્યારે પ્રથમ સ્કંદની કથાની સાથે અહીં જ કથાને વિરામ આપીએ. એથી શ્રીમદ ભાગવતે વૈયાસિકે મહાપુરાણે
સમાપ્તોયમ પ્રથમ સ્કંદ સ્વામી નારાયણ ભગવાન કી વૃંદાવન વિહારી હરિ કૃષ્ણ મહારાજ કી આપણા સુનિષ્ઠ દેવ પરમારાધ્ય ભગવાન સ્વામિનારાયણ જેમના આશીર્વાદથી આખો એ આ માંડવીનો સમુદાય સુખી છે એવા વૃંદાવન વિહારી હરિકૃષ્ણ મહારાજ ઘનશ્યામ મહારાજ ભુજનગર નિવાસી નરનારાયણ દેવ કથાનો પ્રથમ દિવસ પ્રથમ સત્ર આપણને સૌને દર્શન આશીર્વચનનો લાભ આપતા માંડવી મંદિરના મહંત સદગુરુ સ્વામી ભગવત જીવનદાસજી સ્વામી અમારા મંડળના વડીલ સદગુરુ સ્વામી વિશ્વપ્રકાશ સ્વામી રાપર મંદિરનું જબરજસ્ત બાંધકામ સંભાળતા પૂજ્ય કૃષ્ણપ્રિય સ્વામી અમારા ગુરુ પૂજ્ય પુરાણી સ્વામી પરમહંસ સ્વામી અદ્ભુત ભાગવત કથાનું રસપાન કરાવ્યું એવા વંદનીય વક્તા શાસ્ત્રી સ્વામી નારાયણ મુનિદાસજી સ્વામી તથા ઉપસ્થિત યજમાન પરિવારોમાં સાંખ્ય યોગી ધનભાઈ વીરજી રાબડિયા તથા સમસ્ત રાબડિયા પરિવાર તથા આ યજમાન પરિવારના આમંત્રણને માન આપી અને આ કથા પ્રસંગની અંદર ઉપસ્થિત રહેનાર તમામ હરિભક્તો ભાઈઓ બહેનો આબાલ વૃદ્ધ સર્વેને ભાવભર્યા જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાને જે ગ્રંથમાંથી એક સ્કંદને પોતાનું અધ્યાત્મ શાસ્ત્ર બતાવ્યું છે, ભક્તિશાસ્ત્ર બતાવ્યું છે અને એક સ્કંદને પોતાનું યોગ શાસ્ત્ર બતાવ્યું છે એવો અદ્ભુત ગ્રંથ એટલે શ્રીમદ ભાગવત ગ્રંથ. અને આ ભાગવત ગ્રંથની હું તમે બધાએ કથા શ્રવણ કરી રહ્યા છીએ. અદ્ભુત આનંદ થાય. નિમિત્ત છે તુલસી વિવાહનું અને એ તુલસી વિવાહના નિમિત્તે આ રાબડિયા પરિવાર આખોએ યજમાન પદે રહ્યો છે ત્યારે વિશેષ તો નહીં, પણ આજે જે થોડા પ્રસંગો છે એમનાથી તમને થોડા વાકેફ કરી દઉં. આજે કથા વિરામ લે એટલે તરત જ અહીંથી બધા જ ભક્તજનો બહેનોના મંદિરની અંદર જશે અને ત્યાં તુલસીજીના આજે માંડવા છે એટલે માંડવામાં બધા જ હરિભક્તો કોઈ પણ આ મંદિરનું પટાંગણ છોડી અને જાય નહીં. દુનિયાના લગ્નમાં તો આપણે ઘણીવાર ગયા હોઈએ, દુનિયાની અંદર થતા માંડવાઓમાં પણ આપણે ઘણીવાર ગયા હોઈએ, પણ જ્યારે ખુદ ઠાકોરજીના લગ્ન હોય અને તુલસીબાઈના લગ્ન હોય ત્યારે આવા પ્રસંગો આપણા માટે વર્ષમાં એક જ વાર આવતા હોય અને એમાંય પણ દર વર્ષે આવતો આ પ્રસંગ એમાં આપણને જવા મળે કે ન પણ મળે, જ્યારે આપણા ભાગે આવો અદ્ભુત પ્રસંગ આવ્યો છે ત્યારે સૌ ભક્તજનો અહીંથી કથા વિરામ લે એટલે તરત જ અહીંથી બધા જ ભક્તજનો બહેનોના મંદિરમાં જશે. અને મંડળીવાળા ભક્તજનોને પણ ખાસ વિનંતી, એ પણ વાજિંત્રોની સાથે ત્યાં બહેનોના મંદિરમાં જશે. બપોર પછી બરાબર 5 વાગે આ જ કથાના માધ્યમથી આપણા આ કથા પ્રસંગની અંદર ભગવાન રામચંદ્રનો ધામધૂમથી આપણે સૌ સાથે મળી જન્મોત્સવ ઉજવશું એટલે એમાં પણ આપ સૌ ભક્તજનો તૈયાર થઈ અને ભગવાનના પ્રાગટ્યને વધાવવા માટે આપ સૌ તૈયાર રહેજો. ખાસ બે થોડા પ્રસંગની અંદર થયેલા ફેરફારો એ હું તમને જોકે દરરોજ કહીશ, પણ આજે જે તારીખ 10/11/2019 મહારાજ શ્રીનું આગમન આપણા પત્રિકાની અંદર 11 તારીખનું છે, પણ થોડો ટાઈમ ટેબલમાં ફેરફાર થયો છે. તો મહારાજ શ્રીનું આગમન 10/11/2019 રવિવારના સવાર એટલે સાંજે અહીંયા કને આવી જશે અને 10 તારીખે સવારના ભાગે આ સભાની અંદર ઉપસ્થિત રહી આપણને સૌને દર્શન આશીર્વચનનો લાભ આપશે. એવી જ રીતે બીજો ફેરફાર, જે 10 તારીખે સાંખ્ય યોગી ધનભાઈ ફઈનું મોસાળું હતું એ તારીખ 11/11/2019 રાખેલ છે, તો એ પણ ભક્તજનો નોંધ લેવાનું ભૂલે નહીં. આવો એ સાથે જ આપણી આ કથાને અહીં જયનાદની સાથે વિરામ કરીશું. ધૂન હમણાં અહીંથી પ્રસાદ લઈને સૌ છૂટા પડશો અને ત્યાં જે માંડવા
છે ત્યાં પૂર્ણ થાય. માંડવા એટલે દૂધનો પ્રસાદ લઈ અને સૌ ભક્તજનો છૂટા પડશે. આવો જયનાથની સાથે અહીં જ કથાને વિરામ. બોલો વૃંદાવન વિહારી હરિ કૃષ્ણ મહારાજની. શ્રીપતિ શ્રીધરં સર્વદેવીશ્વરં ભક્તિધર્માત્મજં વાસુદેવં હરિ માધવં કેશવં કામદં કારણં સ્વામિનારાયણં નીલકંઠં ભજે. સ્વામિનારાયણ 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 બપોર પછી બરોબર 3:30 વાગે કથાનો પ્રારંભ થઈ જશે. વાલા ભક્તજનો, કોઈ પણ આ કથાનો લાભ લેવાનું ભૂલે નહીં. બરોબર બપોર પછી 3:30 કલાકે કથાનો શુભારંભ થઈ જશે.